હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું એક સિંધી રેસીપી. આપણે કેમ ગુજરાતી કાઠિયાવાડી રેસીપી બનાવીએ એ જ રીતે આ સિંધી રેસીપી છે અને ખાવામાં ખૂબ જ સરસ મજા આવે છે. તો જોઈ લઈએ આ રેસીપીમાં ઇન્ગ્રીડિયન્ટ્સ શું વપરાય છે. તો અહીંયા મેં ચણાની દાળ લીધેલી છે, જે મોટો એક વાટકો ભરીને લીધેલી છે, જે મેં 2 કલાક માટે એકદમ સાફ પાણીથી ધોઈ અને 2 કલાક માટે મેં પલાળીને રાખી હતી. જોઈ શકો છો આનો દાણો એકદમ આ રીતે દબાવવાથી તૂટી જાય છે, એટલે કે આપણી દાળ એકદમ સરસ પલળી ગઈ છે. હવે આને એક કુકરમાં આ એક પૂરેપૂરી એક વાટકી દાળ એડ કરી દઈશું ને સેમ એ જ વાટકી ભરીને અઢી વાટકી આપણે પાણી એડ કરી દઈશું અને ત્યાર પછી સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે અહીંયા સીટી કેટલી પાડવાની, તો સીટી તમારે જે હાઈ ફ્લેમ પર એક સીટી આવવા દેવાની અને એક સીટી આવી જાય ત્યાર પછી 2 સીટી મીડિયમ ટુ લોની વચ્ચે આપવાની, એટલે એકદમ સરસ આપણી દાળ ચડી જશે. અહીંયા મેં 1.5 વાટકી મેંદાનો લોટ લીધેલો છે અને 1 ચમચી એમાં અજમો મેં હાથથી મિક્સ કરીને એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે નમક અને થોડું એવું પાણી નાખીશું અને તેલનું 2 ચમચા મોણ નાખી દઈશું અને ત્યાર પછી આ લોટને આપણે બાંધી લઈશું. તો હવે આનું આપણે પકવાન બનાવીશું. તો પકવાનમાં આ રીતે મોણ નાખવામાં આવે છે, એટલે હું તો આ જ રીતે નાખું છું. જો પહેલાં મોણ નાખો ને પછી પાણી નાખી લોટ બાંધો તો પણ ચાલે. એકદમ સરસ ક્રિસ્પી એવો પકવાન બનીને તૈયાર થાય છે. તો હવે આ લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને ત્યારબાદ જોઈ લઈએ આપણી દાળ ચડી ગઈ છે કે નહીં. તો જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને આટલી જ કૂક કરવાની છે. હવે ત્યારબાદ થોડું એવું 2 ચમચા આપણે તેલ મૂકી દઈશું. તો હવે આપણે આ દાળને વઘાર દઈશું. તો વઘાર માટે અહીંયા 2 ચમચા તેલ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, આદું, મરચાં અને લીમડીનો આપણે વઘાર કરી દઈશું અને ત્યાર પછી 1 ચમચી હળદર, નાની ચમચી અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધેલો છે. બધું બરાબર મિક્સ કરી દઈશું અને ત્યાર પછી 1.5 ટમેટાને આ રીતે મેં આ બાઉલની અંદર ક્રશ કરી લીધેલા છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. એકદમ ઝીણા ઝીણા ટામેટાને કાપવાના છે, તો આ રીતે તમે ક્રશ પણ કરી શકો અને હાથથી પણ ઝીણા કાપી શકો. તો બરાબર આને આપણે ચડવા દઈશું. આ રીતે જ્યારે તેલ એકદમ ઉપર આવે ને ત્યારે આપણે આ દાળ આમાં એડ કરી દઈશું ને દાળનું પાણી અલગ રાખીશું અને પહેલાં આપણે આ દાળ જ એડ કરી દઈશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આ જે પાણી હતું ને એ પાણી પણ આમાં એડ કરી દઈશું. થોડી વાર આ રીતે કૂક થવા દઈશું, ત્યારબાદ આપણે પાણી એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું આમાં આગળથી પણ આપણે નાખેલું હતું, તો જોઈ ચેક કરી અને મીઠું એડ કરવું. ત્યાર પછી જે પાણી છે આપણે દાળમાંથી જે પાણી નીકળ્યું છે એ જ પાણી આમાં એડ કરવાનું છે અને બરાબર રીતે આપણે ચલાવી લઈશું. હવે આને મીડિયમ ફ્લેમ ઉપર આપણે થોડી વાર થવા દઈશું, એટલે કે 2 કે 4 મિનિટ આપણે થવા દઈશું. ચાલો જોઈ ચેક કરીએ કે આપણી દાળ તૈયાર છે કે નહીં. તો સરસ એવી આપણી દાળ બનીને તૈયાર છે ને હવે આમાં આપણે તડકો લગાવીશું. તો તડકા માટે આપણે વાડીએથી લીમડી લઈ આવશું. તો મીઠો લીમડો આપણે તોડી લાવશું ને ત્યાર પછી આપણે એને તડકો લગાવીશું. તો તડકા પેનમાં હવે આપણે આમાં 1 ચમચો તેલ મૂકી દઈએ અને ત્યારબાદ લીમડી અને આ સૂકા મસાલાથી આપણે વઘાર કરી તડકો દઈ દઈશું. જોઈ શકો છો આ રીતે તડકો લગાવ્યો છે અને ત્યારબાદ અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કર્યું છે અને હવે આ દાળમાં આપણો આ તડકો લાગશે. છે ને એકદમ મસ્ત ચટાકેદાર, એકદમ દેશી રેસીપી અને ચટાકો પણ. એકદમ સરસ એવી દાળ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. આને તમે રોટલીના સાથે પણ ઉપયોગમાં લઈ શકો.
તો આ દાળ તો તૈયાર છે. હવે જઈએ લોટ તરફ અને આપણા લોટે બરાબર રેસ્ટ કરી લીધો છે. જોઈ શકો છો આ રીતે એકદમ સરસ આપણો લોટ બનીને તૈયાર છે. તો હવે આમાંથી નાના નાના લુવા લઈ લઈશું અને આપણે જે રોટલીની સાઈઝના પકવાન બનાવી લઈશું. હા ફ્રેન્ડ્સ, અહીંયા એક વાત કહી દઉં કે જ્યારે મેં લોટ બાંધેલો ત્યારે મેં આમાં 2 ચમચા તેલ એડ કર્યું હતું, કારણ કે આ ખસ્તા બને છે, એકદમ ક્રિસ્પી પણ હોય છે અને એકદમ ખસ્તા બને છે. તો જે રીતે આપણે કચોળી બનાવીએ એ જ રીતે આમાં આપણે મોણ એડ કરવાનું છે અને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આપણું આ પકવાન એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને જ્યારે મોંમાં મૂકશો ને ત્યારે એકદમ જ ઘૂલી જશે, એટલું એકદમ સરસ બને છે. અને આ રીતે બધા જ આપણે વણીને પહેલાં તૈયાર કરી લઈશું ને ત્યાર પછી આને સ્ટેપ બાય સ્ટેપ આપણે ફ્રાય કરી લઈશું. હવે અહીંયા તેલ એટલું જ ગરમ રાખવાનું છે, જે પૂરી તળો ને એટલું ગરમ નથી રાખવાનું. મીડિયમ ગરમ તેલની અંદર આપણે આ પકવાનને તળીશું, એટલે કે અંદર પડે ને ધીમે ધીમે આ પકવાન બહાર આવે એ જ રીતે આપણે તેલનું ટેમ્પરેચર રાખીશું ને આ રીતે પલટાવતા જઈશું અને પલટાવતા આને ક્રિસ્પી અને બ્રાઉન થવા દઈશું, ત્યાં સુધી આપણે તળી લઈશું. હવે જો ફ્રેન્ડ એકલા જ બનાવતા હોય તમે આ પકવાન, તો પહેલાં બધા જ વણી લેવા અને ત્યાર પછી ફ્રાય કરવા. અને જો 2 જણ હોય, તમે કોઈ હેલ્પ લેતા હોય કોઈની, તો વણી પણ શકો અને સાથે સાથે તળી પણ શકો. તો બધા જ પકવાન રેડી છે. પાછા જઈશું આપણે વાળીએ, કારણ કે ઓનિયનની જરૂર છે અને ઓનિયન કિચનમાં અવેલેબલ નથી. તો આજે આપણે જઈશું પાછા વાળીએ અને એક ઓનિયનને લાવીને ઝીણો બારીક કટ કરી લઈશું. હવે તમને થશે કે વારંવાર વાળીએ શા માટે લઈ જાય છે, તો એટલા માટે કે તમે લોકો બોરિંગ થઈ જાઓ છો મારો વિડીયો જોતાં અને પૂરો વિડીયો જોતા નથી. એ મને ખબર છે, કારણ કે વોચ ટાઈમ પૂરો મને મળતો નથી, એટલે તમે લોકો કંટાળી જાઓ છો. પણ ફ્રેન્ડ્સ, ખૂબ જ મહેનત કરીને વિડીયો એડિટિંગ કરું છું ને તમારી સામે લાવું છું, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરી દેજો. ચાલો હવે આ ઓનિયનને આપણે એકદમ ધોઈ સાફ કરી અને બારીક કટ કરી લઈએ. તો આ ચોપરની અંદર મેં આ ઓનિયનને બારીક કટ કરી લીધેલો છે અને તૈયાર છે આપણા દાળ પકવાન. મિત્રો, સિંધી રેસીપી છે પણ ગુજરાતીઓની પહેલી પસંદ છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ એવી આ રેસીપી બનીને તૈયાર થાય છે અને જોઈ શકો છો આપણો પકવાન એકદમ જ ક્રિસ્પી, ઉપરથી ક્રિસ્પી ને અંદરથી એકદમ જ નરમ બન્યો છે, એટલે કે મોંમાં મૂકતા જ ભૂલી જાય છે. તો સરસ એવો આવો દાળ પકવાન તૈયાર છે અને તમે પણ બનાવજો. અને મારી આ રેસીપી તમને ગમી કે નહીં, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી આપણે મળતા રહીશું અલગ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.